सात्वेतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान विताच नमो विष्णुपदाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाचार्य निर्विशेषा शून्यवादी पाश्चात्य दीक्षाता श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्व भक्तों ने श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभु, धन्यवाद प्रणाम। श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય, જેનું નામ છે વિભૂતિ યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ઐશ્વર્ય વારામાં જણાવશે. ભગવાન શ્રી કૃષ્ણની આપણે ક્યાં ક્યાં અનુભૂતિ કરી શકીએ, કેવી કેવી રીતે ભગવાનને આપણે સમજી શકીએ, કેવી કેવી રીતે ભગવાનને જોઈ શકીએ, આપણે કેવી કેવી રીતના આપણે ભગવાનને જાણી શકીએ. આ બધું જ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે. આ ભૌતિક દુનિયામાં ક્યાં ક્યાં આપણે ભગવાનની પ્રેઝન્ટ એટલે કે અનુભૂતિ આપણે જાણી શકીએ એ રીતે. હવે આપણે અધ્યાય આગળ વધીએ એની પહેલા આપણે 9 અધ્યાય આપણે કવર કર્યા અત્યાર સુધીમાં, એટલે કે લગભગ 50% આપણે કવર કરી લીધું. ટોટલ 18 અધ્યાય આપણે કવર કરશું. આમાંથી 9 અધ્યાય આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ 9 અધ્યાયના અંતે આપણે જેમ અત્યારે બધા અત્યારે લગભગ 15-20 જણા અત્યારે પ્રેઝન્ટ છીએ અને લગભગ સ્ક્રીનમાં અહીંયા 20 જણ દેખાય છે આપણે પ્રમાણે. તો આ બધા શોર્ટમાં પોતપોતાનો મંતવ્ય જણાવશો કે ભાઈ 9 અધ્યાયમાં આપણને આપણી લાઈફમાં કાંઈ એવો કયો ચેન્જીસ આવ્યું, શું નવી ચીજ આપણે જાણી, કે પેલા કોઈ ચીજ જાણી હતી જેમાં આપણને થોડું કન્ફ્યુઝન ડાઉટ હતો એ આપણે થોડી દૂર થયું, અથવા આપણને સરસ રીતે જાણવા મળ્યું. એટલે કાંઈ બી ચીજ પોતાના જીવનની આપણે અનુભવ જે છે, આપણે અત્યારે જે 9 અધ્યાયમાં આપણે સરસ મજાનો આપણે જે યજ્ઞ કરવા આગળ વધી રહ્યા છીએ, આપણે ભગવદ્ ગીતાનો 18 દિવસનો ઓનલાઈન કોર્સ જે આપણને બેંગ્લોરના ઇસ્કોન મંદિરના પ્રમુખ શ્રી મનીષા દાસ દ્વારા આપણે આયોજિત છે, અને આજે આપણે 25મો બેચ આપણે ચાલે છે. તો આ બધા પોતપોતાના હિસાબે શોર્ટમાં મને કહી શકો છો, પોતાને અનમ્યુટ કરીને બી બોલી શકો છો, અથવા ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો. હરે કૃષ્ણ. એક જણના નામ બોલો એ પ્રમાણે કહેશો. જે તૃપ્તિ માતાજી બોલી શકો છો, આપનો એડ્રેસ છે. હરે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખાસ હું એટલું જ શીખી કે આપણે હંમેશા ચિંતા મુક્ત રહેવું જોઈએ. ગીતાના અભ્યાસથી અને બીજું કે કોઈ પણ પરિસ્થિતિ હોય એને એક ઈશ્વરનો પ્રસાદ સમજવો જોઈએ. જે થતું હોય ને એ બધાના સારા માટે થતું હોય. કાં તો એ જે પરિસ્થિતિ છે એમાં આપણું સારું થવાનું હોય, કાં બીજા અન્યનું સારું થવાનું હોય. એટલે ચિંતા મુક્ત જીવન જીવીએ છીએ ને તો ઘણી બધી પરિસ્થિતિમાંથી આપણે બહુ શાંતિપૂર્વક પાર પડી શકીએ છીએ. બસ એ જ. બહુ સરસ માતાજી, ખૂબ ધન્યવાદ. પછી કોણ બોલશે હવે? આસક્તિ રહિત નિષ્કામ કર્મ કરવું, એને મને બહુ ખબર નહોતી, એ જાણવા મળ્યું. અને હું જાણતી હતી કે જે
પણ કઈ થાય જીવનમાં હમ ત્યારે હમ. હું ફક્ત એટલું જ કહેતી હતી કે ભલે હશે કેવલમ ઈશ્વરે, પણ જે કઈ બને છે એ ભગવાન જ કરે છે, એ આ ગીતા દ્વારા જાણવા મળ્યું. ધન્યવાદ માતાજી. અને પોતપોતાનો વિડીયો બી ઓપન રાખશો બોલતી વખતે તો બહુ સારું રહેશે. પછી નેક્સ્ટ કોણ કે છે? જી આદિત્ય માતાજી, આ બોલી શકો છો. હરે કૃષ્ણ આદિત્ય માતાજી. આપણે દરેક આપણું પોતાનું કર્મ ભગવાનને સમર્પિત કરીને આપણે કરવું જ જોઈએ. બરોબર, સરસ, ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. નેક્સ્ટ કોણ લેશે? હું બોલું છું. જી કાકુ માતાજી. હું ગીતા તો ભણી, શ્લોકો પણ બી ભણી, વાંચ્યું, ઘણું બધું વાંચ્યું, પણ ગુજરાતીનો અર્થ શું થાય ને વાંચ્યું પણ સમજણ નથી પડતી. પણ આમાં જોડાયા પછી મને ઘણી સમજણ પડી અને ભગવાનમાં ભક્તિ તો હું કરતી જ હતી, પણ હવે થોડી વધારે દ્રઢ નિષ્ઠાથી વધારે કનૈયામાં વધારે માનવા માંડી છું. એટલે તમારો પણ બી બધાનો ખૂબ ખૂબ આભાર મને કે આમાં લિંક મળીને જોડાઈ અને જાણવા મળ્યું. કૃપા છે. ધન્યવાદ માતાજી. નેક્સ્ટ અશ્વિન પ્રભુજી. અક્ષય પ્રભુજી, આપ બોલી શકો છો, આપનો એડ્રેસ છે. અક્ષય પ્રભુજી, આપ મ્યુટ છો. ઓકે, અક્ષય પ્રભુજી આપ મ્યુટ છો, કાંઈ વાંધો નહીં. નિષ્ઠા માતાજી, આપ બોલી શકો છો. એવું જાણવા મળ્યું કે દરેક વસ્તુથી ઉપર છે ને આધ્યાત્મિકતા બહુ ઇમ્પોર્ટન્ટ છે. દિવસો સારા હોય કે ખરાબ, આધ્યાત્મિકતાથી જોડાઈ રહેવું આપણને કોઈ બી પ્રોબ્લેમ માંથી બહાર આવવા માટે, કોઈ બી સિચ્યુએશન હેન્ડલ કરવા માટે સક્ષમ બનાવે. એટલે ભગવાનને કોઈ બી સિચ્યુએશનમાં ભૂલવા ના જોઈએ અને બધું એમને સમર્પણ કરીને આપણે ચાલવું જોઈએ, એમ કે ભાઈ જે થાય તે બધું સારા માટે જ થતું હશે ને એ રીતે આગળ વધવું જોઈએ. નિસ્વાર્થ ભાવે કઈ બી કામ કરવું જોઈએ. સરસ માતાજી, ધન્યવાદ માતાજી. ઓકે, અક્ષય પ્રભુજી આપ બોલી શકો છો, હવે આપ અનમ્યુટ છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું ફેબ્રુઆરી થી જોડાયેલો છું. ભક્તિમાં ખૂબ શ્રદ્ધા વધે અને બધું સારું જ્ઞાન મળે અને તમે અમારા ગુરુ છો, સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે. ખૂબ ધન્યવાદ આનંદ. પ્રભુજી, હરી કૃપા છે. બસ બીજું કોણ કહેશે? આપણે એક બે જણને હજી લઈ લઈએ, પછી આપણે શરૂ કરીએ. સંજય પ્રભુજી આપ. મેશ્વા માતાજી આપ. ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે જોયું કે એ પ્રમાણે બધાનું જે પ્રમાણે મંતવ્ય હતું, બધાને આપણે કંઈક ને કંઈક લાભ થયા, અલગ અલગ રીતે લાભ થયા. કોકને લાગે છે કે આપણે ભગવદ્ ગીતાને આપણે જાણીએ સમજીએ તો આપણને બહુ સરસ મજાની શાંતિ મળીએ છીએ, આપણે સુખમય અને શાંતિમય જીવન જીવી શકીએ છીએ. કોકની ભક્તિમાં સરસ મજાનો આપણે પ્રગતિ થાય છે. કોક સમજે છે કે આપણે નિષ્કામ કર્મ કેવી રીતે કરવું જોઈએ એ બધું જાણી શકે છે. કોઈ બીજા આટલા વર્ષોથી આપણે ઘણી વાર આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા હતા, તેમ છતાં બી એમને બધું સરસ રીતે સમજણ નહોતી થતી અને આ બેચમાં જોડાયા પછી સમજણ ક્લિયર થાય છે, પોતાના ડાઉટ ને કન્ફ્યુઝન ક્લિયર થાય છે. તો ડેફિનેટલી આ બધા આપણે ભગવદ્ ગીતાના આપણે લાભ છે. આપણને એ રીતે આપણને આ બધા રીતે લાભ મળતા રહીએ છીએ. અને આપ સર્વેની પ્રમાણે વિનંતી છે કે બાકીના બી 9 અધ્યાયમાં આપ જોડાયેલા રહેજો. અને ડેફિનેટલી હવે જેમાં આપણે આગળના બેચો બી આવે છે, આપણે એ પ્રમાણે બી આપ પોતાનું મંતવ્ય કોઈ આપણને પૂછે તો એને જણાવી શકો છો અને એ લોકોને પણ એમાં જોડાવા માટે આપ પ્રેરિત કરી શકો છો, અથવા તો પોતાનો અનુભવ બી સાથે શેર કરી શકો છો. આપણી સાથે રિપીટર તરીકે બી 4-5 અહીંયા ભક્તો છે. દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી તો છે જ કન્ટિન્યુઅસ, આપણે હંમેશા શ્લોકા પઠનમાં જોડાય છે. અક્ષય પ્રભુજી બી છે, જેમ એમણે કીધું ફેબ્રુઆરી મહિનાથી આપણી સાથે જોડાયેલા છે. ચિંતન પ્રભુજી છે, દીપિકા રાઠોડ માતાજી છે, આપણે જયશ્રી દેસાઈ માતાજીને બી હું જોઉં છું અત્યારે સ્ક્રીનમાં. તો આ રીતે બધા શું છે, આપણી સાથે ઘણા વખતથી આપણે રિપીટર તરીકે બી જોડાય છે. તો જેમ આપણે જાણ્યું હતું કે ભગવદ્ ગીતાને આપણે એક વારમાં સમજવી, એક વાર વાંચી લઈએ, પૂરેપૂરી રીતે સમજી લઈએ
જી ગીતા માતાજી, આપનો આંગળી રેસ છે કે આપ બોલવા માંગો છો? જી બોલી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું તમને મારું અનુભવ એટલે મારું શું શીખી આમાંથી જરા પ્લીઝ, આઈ એમ સોરી, હું એ વખતે તમને નહીં બોલી શકી, પણ હા, વિષાદ તો મનમાં મને હજી રહે જ છે. થોડી વાતમાં, કોઈ વાતમાં જે બહુ અગત્યની ન હોય છતાં ખોટું લગાડવાનું, મનમાં દુઃખ, ખોટું નહીં, એકચ્યુઅલી મનમાં દુઃખ લાગી જવાનું કે મને આવું કીધું, કે થોડું જે સૂક્ષ્મ મને અહમ હતો, આમ છે હજી પણ, કે હું ઘરમાં મારું કોન્ટ્રીબ્યુશન કેટલું છે, કે કદાચ હું એમ માનું કે મારી બેકબોન, ઘરની બેક ઓફિસ હું છું, તો મારે કારણે કદાચ બધું થોડું વ્યવસ્થિત ચાલે છે. અત્યાર સુધી મેં કોઈ ક્રેડિટ કેવું ક્લેમ નહોતું કર્યું, પણ મારા મનમાં આ ભાવ હતો ને હજી પણ થોડો છે. પણ હવે ફક્ત એક જ કે હું છે ને ખંખેરતા શીખી થોડું. હજી બહુ વહેલું છે કહેવા માટે કે હું શું શીખીએ. હું આમ જોવા જાઉં તો કશું જ નથી શીખી. થોડીક મને અવેરનેસ કદાચ આવી છે કે અહીંયા હું, અને પ્રભુજી તમે માનશો નહીં, હું બધામાં જ ખોટી હતી. મને એવું લાગતું હતું કે હું જે કરું છું એ ધ બેસ્ટ, પણ નોટ નેસેસરીલી, ઇટ વોઝ નોટ ધેટ. અને અત્યારે મને ખબર પડે ને ત્યારે મને વધારે વિષાદ થાય છે કે હું કેટલા બધા ભ્રમમાં હતી. અને ઘરમાં પણ હું મારી અનસ્પોકન ડિમાન્ડ હતી કે ગ્રેટિટ્યુડ મને તમે એક્સપ્રેસ કરો. અહીંયા તમારી પાસે હું એટલું શીખી કે હું હવે ભગવાનને રોજ જ દિવસના લગભગ 10-15 વાર થેન્ક યુ કહું છું. મને બહુ સુખ આપ્યું ભગવાને, મને બહુ સંભાળી છે. કુટુંબ, મારો પરિવાર, મારા લોકો બધા બહુ જ સારા છે, પણ આઈ થિંક આઈ હેવ ફેલ્ડ ધેમ ઇન અ વે. તો ઈ મને વધારે વિષાદ કરે છે. એટલે એવું છે કે કન્ફ્યુઝનનો મારો પીરિયડ છે. અને હું શીખી એમ તો હું બિલકુલ ક્લેમ નહીં કરી શકું. ભક્તિ મારામાં આવી છે એ પણ હું નથી ક્લેમ કરી શકતી. પણ કદાચ મને થોડીક રતિભારની કદાચ સમજણ આવી હોય કે હું જે કરું છું ને એ ખોટું છે, ને જે હું પણ મારું છે એ પહેલા મારે કાઢવું રહ્યું, પછી જ હું આનો સાર ગ્રહણ કરી શકીશ. એટલે એકચ્યુઅલી મને વધારે મને દુઃખ લાગે છે કે આઈ હેવ વેસ્ટેડ માય સેલ્ફ. ખૂબ ધન્યવાદ માતાજી. આપે આટલું હૃદયપૂર્વક આપની આપણે સંવેદના, આપનું મંતવ્ય, અનુભવ જણાવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અને જે પ્રમાણે આપે કીધેલું એ પ્રમાણે એકદમ વાત સાચી છે. જેમ આપણે આ જ્ઞાન મેળવીએ ને, એ જ્ઞાન મેળવ્યા પછી આપણને આપણો પોતાનો જે અહંકાર છે ને, અહંકાર એટલે કે આઈ, હું, મી, મેં, આ બધા જે ફિલિંગ્સ છે ને, બધા એટલા સરળ રીતે આપણે ઉગડવા માંડે છે કે ભાઈ આપણને પછી આપણી બધી જૂની ભૂલોનો પણ અહેસાસ થાય છે કે ભાઈ હું શું હતો, કેવી રીતે વર્તતો હતો, કેવી રીતે બધાની સાથે બોલતો હતો, કેવી રીતે બધાની સાથે હું કામ કરતો હતો, કેવી રીતે બધાની સાથે આવી રીતે હળતો મળતો હતો ને બધું કરતો, કેવી મારી ડિમાન્ડ હતી. આ બધી ચીજ આપણને પછી ત્યારે ક્લિયર થાય છે કે હું ખોટો હતો. અને પછી આપણને અહેસાસ થાય છે કે ના, હવે ત્યારથી સવાર, હવે મારી જિંદગીને ચેન્જ કરવી છે. હવે જયારે મને આટલું સરસ મજાનું જ્ઞાન મળી રહ્યું છે તો આ જ્ઞાનમાં મારે આપણે આગળ વધવું છે અને મારી પોતાની બાકીની જે જિંદગી છે મારે સરસ રીતે ગાળવી છે. તો ખૂબ ખૂબ માતાજી, આટલું સરસ આપણું હૃદયપૂર્વક આપણું પોતાનું મંતવ્ય વ્યક્ત કરવા બદલ, એકદમ ખરા દિલથી આપણે પોતાનું મંતવ્ય રજૂ કર્યું તે બદલ. ઓકે, તો ચાલો હવે આપણે આગળ વધીએ. આજનો અધ્યાય 10મો અધ્યાય જોઈએ આપણે. આ અધ્યાય પણ અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ અક્ષય પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે તો લોઅર કરી દો ને પ્લીઝ. ધન્યવાદ પ્રભુજી. ઓકે, કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. એટલે હવે અહીંયા છે ને ભગવાન છે ને એકદમ ઓપન અપ થાય છે. આપણે જેમ જોઈએ ને કે ભાઈ ઘણા વર્ષોથી જયારે બે જૂના ગાઢ મિત્રો હોય, દોસ્તારો હોય, અથવા બે સખીઓ હોય, બેનપણીઓ હોય, ઘણા વર્ષોથી ફરી મળે ત્યારે કેવી રીતે આમ એકબીજાની સાથે ખુલ્લી રીતે વાતો કરે. અરે તને ખબર છે
આમ થયું હતું, અરે તને ખબર છે ઓલું યાદ છે, અરે તને ખબર છે આમ આવી રીતે થયું હતું. આવી રીતે જયારે બે દોસ્તારો અથવા મિત્રો અથવા સખીઓ વાત કરતા હોય અને ઘણા વખત પછી મળ્યા હોય ત્યારે એકબીજાની સાથે ખુલ્લા મને બધી વાતો કરે. તો એ જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારો પ્રિય મિત્ર અથવા સખા છો, તેથી તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ છે. આપણે ગઈકાલે જે અધ્યાય જોયો, આપણે 9મો અધ્યાય, જેમાં પરમ ગુહ્ય જ્ઞાન એટલે કે ભગવાન એમના ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ આપી દે છે. તેમ છતાં પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે કે ભાઈ બધા સમજાવેલા જ્ઞાનથી પણ હવે શ્રેષ્ઠ હું તને કહીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાની જાતને એકદમ ઓપન અપ કરે છે. એ રીતે આપણે સમજવાનું છે આ શ્લોક દ્વારા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જે આગળ કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. સ્ત્રોત એટલે કે સોર્સ. એટલે કે હવે આ ચીજને સમજવા માટે આપણે એક દાખલો લઈએ. જેમ કે હું આપને એક પ્રશ્ન પૂછું કે આપમાંથી કોણ આપના પોતાના પેરેન્ટ્સના લગ્નમાં ગયા છો? તો તમે કહેશો કે ભાઈ આ પ્રભુજી કેવો પ્રશ્ન પૂછે છે, આ તો કોઈ એકદમ બટ નેચરલ છે કે કોઈ એના પોતાના માતા પિતાના લગ્નમાં ન ગયા હોય. કારણ કે આપણા સ્ત્રોત કોણ છે? તો કે આપણા માતા પિતા જ છે. તો આપણે જયારે હોઈએ જ નહીં ત્યારે એમના લગ્નમાં જવાનો કેવી રીતે પ્રશ્ન જ આવે? તો એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે, એટલે કોઈ દેવગણ બી દેવી દેવતાઓ બી છે એ લોકો કોઈ જાણતા નથી, અને કોઈ મોટા મોટા ઋષિ મહાઋષિઓ સંતો છે બધા બી કોઈ જાણતા નથી. કારણ કે બધાના સ્ત્રોત એટલે કે બધાના એમના થકી શ્રી કૃષ્ણ દ્વારા થકી આ બધા દેવી દેવતાઓ, ઋષિ મુનિઓ, મહાપુરુષો, સંતો બધા થઈ ગયા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધાનો સ્ત્રોત અથવા એવી રીતે છું. પણ શું છે, આપણે જેમ આજની તારીખમાં જેમ આપણા પેરેન્ટ્સ લોકોનું શું ક્યારેક સિલ્વર જ્યુબિલી કે ક્યારેક ગોલ્ડન જ્યુબિલી 50 વર્ષ લગ્ન ના થાય. ઓકે, નિષ્ઠા માતાજી કહે છે પ્રભુજી સિમ્પલ થિંગ્સ તો બોલી પર્સનલ ઇશ્યુ. ઓકે નિષ્ઠા માતાજી, આપ અંતમાં આપનો પ્રશ્ન બોલી શકો છો એ પ્રમાણે જે આપે મેસેજ કરેલું છે. કાંઈ વાંધો નહીં. તો આજની તારીખમાં જેમ આપણે જોઈએ છે કે ભાઈ ક્યારેક આપણે માતા પિતાની આપણે 25મી અથવા 50મી ગોલ્ડન જ્યુબિલી કે સિલ્વર જ્યુબિલી હોય ત્યારે આપણે શું એ પ્રમાણેનું બધાનું સ્ટેજ ને બધું ગોઠવીએ અને એ પ્રમાણે આપણે સેલિબ્રેટ કરીએ. સરસ મજાની એનિવર્સરી ને બધું જે 25મી અથવા 50ની જે હોય એ પ્રમાણે. તો એવી જ રીતે શું છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પ્રગટ થવાના હતા અથવા અવતરિત થવાના હતા, આપણી સામે જે અત્યારે પિક્ચર છે એ રીતે અહીંયા દેવકી માતાજીનો ફોટો છે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમના ગર્ભમાં હતા ત્યારે શું છે, આ બધા અહીંયા તમે દેવી દેવતાઓ બધા જોઈ શકો છો, નારદ મુનિ ના બધા મોટા મોટા ઋષિઓ અને સંત પુરુષો અને મહાપુરુષો છે. એ લોકો બધા છે ને ડેઈલી ભગવાન આ દેવકી માતાજીની સામે પ્રગટ થતા, એમના દર્શન કરતા, એમને શુભેચ્છા આપતા. કારણ કે એ લોકોને બધાને પણ શું છે, આ ભગવાનનો જે પ્રાગટ્ય હતી અથવા જે અવતરિત થવાના હતા એ બધામાં રસ હતો. જેમ આજે શું આપણે સરસ મજાની આપણા માતા પિતાની એનિવર્સરી કેમ સેલિબ્રેટ કરીએ 25મી અથવા 50મી? કારણ કે આપણને તો એ મોકો મળ્યો ન હોય એમના લગ્ન એટેન્ડ કરવાનો. તો એવી જ રીતે આ રીતે બધા મહાપુરુષો, દેવી દેવતા, ઋષિઓ લોકોની સામે જયારે ભગવાન પ્રગટ થવાના અથવા અવતરિત થવાના હતા ત્યારે આવી રીતે એ લોકો દેવતી માતા સામે કરવા આવે છે અને એમને શુભેચ્છા પાઠવે છે. પછી હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. એટલે કે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા આપે છે કે આપણે જો આ ભૌતિક દુનિયાના બધાથી મોહ રહિત થવું હોય અને બધા આપણા પાપ કર્મોમાંથી આપણને મુક્તિ મેળવવી હોય તો એના માટે આપણે શું પહેલા ભગવાન શ્રી કૃષ્ણને સરસ રીતે જાણવા જોઈએ, એના બારામાં જ્ઞાન મેળવવું જોઈએ, એમને ઓળખવા જોઈએ અને એમની પછી આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ. તો આપણે જેમ કે શું છે કે કોઈ બી માણસમાં આપણે ઇન્ટ્રોડક્શન લેતા હોઈએ ત્યારે આપણે માની લો પેલા માણસને આપણે બારામાં કંઈક આપણે સાંભળેલું હોય, પછી આપણને એનું સાંભળવું હોય, બધા આપણા જ્ઞાન ને બધું મળેલું હોય એ પ્રમાણે ત્યારે આપણને શું થાય, માણસ મળવાની ઈચ્છા થાય એટલે આપણે માણસને મળવા જઈએ ત્યારે શું પેલા આપણને નાનકડું સરખું ઇન્ટ્રોડક્શન આપે કે ભાઈ અહીંયા જન્મ થયો, અહીંયા ભણેલો, આ કરેલો, આ જોબ કરે છે, આવી રીતે. પછી આપણે જયારે સરસ રીતે એને ઓળખવા માંગીએ ત્યારે આપણે બીજી ત્રીજી હજી અપોઇન્ટમેન્ટ લઈએ, એમને મળીએ અને એમના બારામાં ઓર ને ઓર જાણવાની આપણને ઉત્સુકતા થાય. તો આવી જ રીતે શું છે, આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણ બારામાં જયારે એમના બધા સંપૂર્ણ એમના જે કેરેક્ટરિસ્ટિક્સ છે, એમના જે બધા ઐશ્વર્ય છે, બધું ચીજ જાણીએ
ત્યારે શું આપણને એમાં સરસ રીતે આપણા મનપૂર્વક હૃદયપૂર્વક આપણે એમાં તૃપ્ત થઈ જઈએ અને એમાં આપણે પરોવાઈ જઈએ. અને એ રીતે શેમાં તો કે આપણે એમની ભક્તિમાં. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના બધા કેરેક્ટરિસ્ટિક છે. એટલે કે ભગવાન અજન્મા છે, ભગવાન ક્યારેય જન્મતા નથી પણ પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં કીધું હતું અનાદિ, એટલે આપણે ઘણા અનાદિકાળથી ચાલ્યા આવે છે અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી. એટલે કે આપણે તો ખાલી ત્યારે ધરતી અથવા પૃથ્વીને જાણીએ છીએ, પણ આવા કેટલાય ગ્રહ મંડળો છે અને આપણા કેટલાય એવા બ્રહ્માંડો છે. બધાના આપણા સર્જન કરતા, પાલન કરતા, પોષણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ છે. જ્યારે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે એમના બારામાં બધું ઊંડું જ્ઞાન મેળવતા રહીએ, ત્યારે શું છે આપણી મનમાં છે ને એટલી સરસ મજાની બારમાં ભગવાનની ભક્તિ જાગે કે આપણા બધા જે પાપો જે બધા જે છે ને આસ્તે આસ્તે દૂર થઈ જાય. એ એકમાત્ર તરત રીતે ન થાય, પણ જેમ જેમ આપણે એના જ્ઞાનમાં પ્રવૃત્ત થતા જેમ એમ આપણે શું શરણાગતિ લેવા માંડીએ. શરણાગતિ કેવી રીતે લેવા માંડીએ? ત્યારે શું છે આપણો પોતાનો જે અહંકાર ને બધું જે છે ને એ નાશ પામે. આપણે એમ લાગે આપણે કોણ છીએ? આપણે તો કાંઈ નથી. અત્યાર સુધી મેં જે કર્યું એ બધું ખોટું હતું, આમ છે તેમ છે, આવી રીતે બધું જો કરતો હતો, મને આ મળવું જોઈએ, એ મળવું, બધું છે ને આપણું એકદમ સંપૂર્ણ રીતે નાશ થવા માંડે. પછી આપણે ભગવાનની સર્વોપરિતા એકદમ ઉચ્ચતમ કક્ષા સુધી આપણે જાણી શકીએ અને એ રીતે પછી આપણે શરણાગતિ લઈને આપણે જયારે એમની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે મોહ રહિત બી થઈ જઈએ અને બધા પાપોમાંથી પણ આપણને મુક્તિ મળી જાય. જ્યારે આવી ટાઈપની આપણે શરણાગતિ લીધેલી હોય અને આપણી શરણાગતિ સ્વીકારવામાં આવે કોઈ પણ જાતનો અહંકાર વગર અને એવી રીતે હૃદયપૂર્વક આપણે એમની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ ત્યારે જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એક ટાઈપના આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને એલિજિબિલિટી અથવા ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા આપી દે છે કે કેવી રીતે આપણે ભગવાનને જાણી શકીએ, સમજી શકીએ, ઓળખી શકીએ અને એમની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં કહે છે સપ્ત ઋષિઓ, એટલે કે 7 ઋષિઓ. સપ્ત એટલે 7 અને ઋષિઓ એટલે કે બંને જોડીને સપ્ત ઋષિઓ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ. 4 અન્ય મહર્ષિઓ એટલે કે શું? આપણે જે બે ફોટાની સામે જે નામ છે આપણે સનકા, સનાતન, સનદ અને સનત કુમાર. આ શું બ્રહ્માજીના પુત્ર હતા અને એ લોકો આજીવન બ્રહ્મચારી રહ્યા હતા અને આવી રીતે બાળ રૂપમાં જ એ લોકો હતા અને એવી જ રીતે એ લોકોએ ભગવાનને પ્રાપ્તિ કરેલી હતી અને એ લોકોએ આ સંસારની અથવા સૃષ્ટિને આગળ વધારવામાં પોતાનું યોગદાન આપવાની ના પાડી હતી અને એવી રીતે ભગવાનની નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભક્તિ કરીને એ લોકો એમને પામ્યા હતા અને પછી એ લોકો પણ ભગવાનની ભક્તિ રૂપે સેવા કરવામાં લાગ્યા હતા. અને એમની પછી આપણે સપ્ત ઋષિઓ એટલે કે 7 ઋષિઓ ક્યાં? તો કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. તેમજ બધા મનુઓ એટલે કે 14 મનુઓ એ પણ આપણે નેક્સ્ટમાં જોશું. આ બધા આપણા માનવ જાતિના પૂર્વજો એટલે કે આપણે પ્રોજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ કહી શકીએ. જે રીતે આપણે આદમ અને ઈવ છે એવી રીતે મારા મનથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે આ બધા ભગવાનમાંથી, ભગવાન શ્રી કૃષ્ણમાંથી ઉત્પન્ન થયેલા છે. પેલા બ્રહ્માજીના પછી 4 પુત્રો જેમણે સૃષ્ટિ આગળ વધારવાની ના પાડી, ત્યાર પછી આ સપ્ત ઋષિઓ અને જેમને લોકોએ પોતાની સૃષ્ટિમાં આગળ વધારવાનું પોતાનું યોગદાન આપ્યું અને એના પછી બધા 14 મનુઓ અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનાથી આવે છે. એટલે કે વિભિન્ન લોકમાં એટલે કે આપણે 14 લોકના જે બધા જીવો છે એ પ્રમાણે અને એવી રીતે એમાં જેટલા ટાઈપના 84 લાખના જે બધા જીવો છે એ બધા એમનામાંથી જ આવેલા છે. એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણા બધાના સ્ત્રોતના એ પ્રમાણે કહી શકીએ. આપણે જેટલા પાછળ જઈએ તો આપણો અંતે છેવાડો આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ આવે આપણે આ રીતે. અને આ જે 7 આપણે ઋષિઓ છે આપણા જે તમને ખબર હોય તો આપણે બધાના આપણા ગોત્ર હોય છે. તો આ જે 7 ઋષિઓના નામ ઉપરથી જ આપણા બધાના ગોત્ર હોય છે. આપણે જેમ કે કોઈકનું વશિષ્ઠ ગોત્ર હોય, કોઈકનું જમાદાગ્નિ ગોત્ર હોય, કોઈકનું ગૌતમ ગોત્ર હોય અને જો આના સિવાય બીજું કોઈ ગોત્ર હોય તો એ પણ આનું પેટા ગોત્ર તરીકે હોય છે. પણ મેઇન આપણે 7 ગોત્ર આ જ તરીકે છે જેમના સપ્ત ઋષિઓના નામ હતા એનાથી આપણનું છે. એટલે કે આપણા બધાના આપણે કહીએ કે પિતાના પિતા કોણ છે? તો કે આ બધા 7 ઋષિઓ છે. અને 7 ઋષિઓ ક્યાંથી આવ્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું કે મારા મનમાંથી જ ઉત્પન્ન થયેલા છે. એટલે કે આપણો સ્ત્રોત પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. આ રીતે આપણે જાણવાનું. આ આપણે 14 મનુના નામ છે એમાંથી આપણે અત્યારે 7મા મનુમાં જીવીએ છીએ કારણ કે બ્રહ્માજીનું આયુષ્ય પણ 100 વર્ષનું છે. હાલાકી 100 વર્ષ બહુ લાંબા હોય છે. એમાંથી અત્યારે 50 વર્ષ જેવું લગભગ બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે કે 7મું આપણે જે અત્યારે મનુમાં જીવીએ છીએ એ અત્યારે કમ્પ્લીટ થવા આવ્યું છે અને બાકી બધાના 7 મનુ આવવાના છે. પછી હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશેષ ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. તે વિશે લેશ માત્ર શંકા નથી. તો ડેફિનેટલી આપણે આગળ જ જાણ્યું
કે જેમ જેમ આપણે ભગવાનના બારામાં જ્ઞાન મેળવતા જઈએ, જેમ જેમ કોઈ માણસને આપણે ઓળખતા જઈએ, એવી રીતે એમાં આપણે સરસ રીતે આપણે જોડાતા રહીએ. કેવી રીતે જોડાતા રહીએ? તો કે એની આપણે શરણાગતિ લઈએ, એની આપણે ભક્તિ કરીએ, એને આપણા આઈડિયલ તરીકે આપણે માનીએ, આપણે કે ને આપણા ગોડ ફાધર તરીકે એવી રીતે બધું માનીએ. તો ડેફિનેટલી જ્યારે આપણે ભગવાનમાં આ રીતે આપણે શ્રદ્ધા ને બધું બેસી જાય છે, ત્યારે કોઈ એવો મનુષ્ય પછી બાકી નથી રહેતો કે ભગવાનની ભક્તિમાં ન લાગે. એ બધું શું છે, ઓટોમેટિકલી છે ને એના મેળે જ આસ્તે આસ્તે શરણાગતિ બી થતી જાય છે અને ભક્તિ બી આગળ વધતી જાય છે. અને એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એમાં લેશ માત્ર શંકા નથી. તો આવી રીતે આપણે બધા કંઈક ને કંઈક અત્યાર સુધી જે થયું એ થયું, બધું ચાલો, પણ જ્યારે જાગ્યા ત્યારથી સવાર, જ્યારથી આપણને આ બધું જ્ઞાન મળવાનું લાગે અને આપણા અંદરની જે આપણે અંતસ્ફૂર્ણા થાય ને કે ના ચાલો, નાવ ઇટ ઇઝ અ ડે, કોલ ઇટ અ ડે, એટલે કે ભાઈ હવે તો મારે ભગવાનની ભક્તિમાં જ લાગવું છે. એટલે કે હવે આ જ ક્ષણ અને આ જ મોમેન્ટથી આપણે ભગવાનની ભક્તિમાં લાગી જઈએ છીએ. એટલે આપણી અંતસ્ફૂર્ણા જે હોય છે ને, એ પણ આપણે એને પકડવાની હોય છે, આપણે એને કેચ કરવાની હોય છે. અને જો ત્યારે પણ આપણે કેચ ન કરી શકીએ તો જેમ આપણે 8મા અધ્યાયમાં જોયું હતું ને, કેમ જે મજામિલને પણ એક બીજો મોકો મળે છે, એમ આપણને પણ લાઈફમાં હંમેશા મોકો મળે છે. પણ જો એ મોકો આપણે ન પકડીએ તો પછી આપણી બી એ પ્રમાણે ગતિ ન થઈ શકે. ભગવાનને આપણે પ્રાપ્તિ કરવાનો મોકો આપણે ગુમાવી બેસીએ અને આપણું જે મનુષ્ય જીવન જે મળ્યું છે એ આપણું વ્યર્થ જઈ શકે. આપણે આ બધું કીધા પછી હવે આપણે ચતુશ્લોકી ગીતા લઈશું. એટલે કે 8, 9, 10, 11 એટલે કે 4 શ્લોકને આપણે ચતુશ્લોકી ગીતા કહેવાય છે. અને શું કામ ચતુશ્લોકી ગીતા કહેવાય છે? તો કે આખી ભગવદ્ ગીતાનો સાર આપણે ભાગવતમમાં આ 4 શ્લોકમાં આવેલો છે, એટલા માટે એને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. આપણે હવે આપણે જોઈએ તો પછી 8મા શ્લોકમાં જે છે આ 4 શ્લોકનો જે આપણે ભાવાર્થ જે છે આપણી ભગવદ્ ગીતાનામાં એ રીતે આવી શકે, એ રીતે આમ સમજી શકીએ આપણે. તો 8મા શ્લોકમાં છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ મને ભજે છે. આ 4 શ્લોકનું જે આપણે મિનિંગ છે આપણે ઓલરેડી અત્યારે બધા અલગ અલગ અધ્યાયોમાં કવર કરેલો છે, એટલે આપણે સંક્ષિપ્તમાં જોઈ લઈએ કે ભાઈ ડેફિનેટલી બધા આપણે વિશ્વના ભૌતિક વસ્તુઓનું જે કાંઈ પણ જે છે, બધા બ્રહ્માંડો, બધા ગ્રહો, બધાનું કારણ સર્જન કરતા ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે અને એમનામાંથી જ ઉદ્ભવેલી છે. અને જેને આ રીતે બધું જ્ઞાન મળી જાય છે એ પોતાનું જીવનનું લક્ષ્ય સમજી જાય છે કે ભાઈ મારું જીવનનું લક્ષ્ય છે તો કે ભગવાનની પ્રાપ્તિ. અને ભગવાનની પ્રાપ્તિ એટલે કે ભગવાનની ભક્તિમાં આપણે પરોવવાનું છે. અને એવી રીતે સરસ રીતે પોતાના શુદ્ધ મને આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે અને ભગવાનને પૂજા કરે છે. પછી 9મા શ્લોકમાં આપણે જોઈએ કે મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તો અહીંયા પણ જે પ્રમાણે ફોટો છે આપણે શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે. એમણે પોતાના જીવનના સારો એવો સમય લગભગ 30 થી 40 વર્ષ, આજે કોણ વિચારે આપણે કે ભાઈ પોતાના જીવનના મહત્વના વર્ષો, જેમણે 26મે વર્ષે આપણે પોતાના ગુરુને મળ્યા, 36મે વર્ષે દીક્ષા લીધી, પછી એમણે વનપ્રસ્થ લીધું, સંન્યાસ લીધું, બધું લીધું અને પોતાના જીવનકાળના 30 થી 40 વર્ષો આ સરસ રીતે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં સારો એવો મહત્વનો ફાળો આપ્યો. અને આજે આપણે જોઈએ છીએ કે દેશ પરદેશ બધી જગ્યાએ કેટલા સરસ મજાના ઇસ્કોનના બધા મંદિરો છે આપણે, અને કેટલા બધા એના પ્રચારકો છે, કેટલા અનુયાયીઓ છે, અને બધા કેવી રીતે સરસ રીતે આપણે ભગવાન કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટમાં આપણે સરસ રીતે પ્રવૃત્ત થયેલા છે. અને એમાં પણ જ્યારે આપણે આ નમનીશા દાસ પ્રભુજી આજે ઓનલાઈન મુવમેન્ટ શરૂ કરેલી, આજે આપણે 25મો સિલ્વર જ્યુબિલી બેચ ચાલે છે, લગભગ 6.5 થી 7 લાખ લોકોએ આ બધા કોર્સનો લાભ લીધેલો છે. અને ફક્ત આ લેવલ 1નો કોર્સ નથી, આપણે આમાં લેવલ 2, લેવલ 3, લેવલ 4 બી બધું ચાલે છે આપણે આમાં. અને એવી રીતે શું છે, આમાં જ્યારે આવા ભક્તો હોય એને શું છે, હંમેશા પોતાને બોધ આપવામાં અને એવી રીતે શું ભગવાન વિશે વાતો કરવામાં જ હંમેશા સંતોષ અને આનંદ ભાવ થાય. કારણ કે એને અંદરથી એક ટાઈપની કહે ને કે આપણે આત્મ સાક્ષાત્કાર થયેલો હોય અને ભગવાન પાસેથી જ પ્રેરણા મળતી હોય અને એમાં જેટલું આનંદ અને સુખ મેળવતો હોય કે ના ભૌતિક દુનિયાના બધામાં કોઈ એમાં એમને આનંદ અને સુખ મળે જ નહીં, અને એ પણ આપણને કોઈ દી આપવાનું છે જ નહીં. તો આ રીતે આ વર્ણવે છે. પછી આપણે 10મા શ્લોકમાં છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો આને સમજવા માટે એક આપણે અહીંયા શું છે, ધ્રુવ મહારાજનું એક્ઝામ્પલ છે. આપણે ધ્રુવ મહારાજ પહેલા શું છે, કંઈક ને કંઈક
રાજ્ય કે મેળવવા માટે અથવા તો એવું સ્થાન મેળવવા માટે, પોતાના પિતાના જેવું સ્થાન મેળવવા માટે ભગવાનની તપસ્યા કરે છે કે જેથી કરીને એમને પિતાની ગોદીમાં બેસવાનો અધિકાર મળી શકે. તો એ જ્યારે તપસ્યા કરવા જાય છે બાળવાએ અને 6 મહિનાની જ્યારે કઠોર તપસ્યા કરે છે ત્યારે પછી એમને એવું જ્ઞાન પ્રદાન થાય છે કે જ્યારે એમને ભગવાન શ્રી કૃષ્ણ એમની સામે પ્રગટ થાય છે ત્યારે એને લાગે છે કે ભગવાન મને મળી ગયા, એનાથી વધારે બીજું મને શું જોવે, એનાથી સર્વોત્તમ તો બીજું કાંઈ છે નહીં. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમને કહે છે કે તને શું જોવે છે. ત્યારે ધ્રુવ મહારાજે પોતાના અર્થાર્થી એટલે કે ઈચ્છા અથવા તો ફળ પ્રાપ્તિ માટે તપસ્યા કરતા હતા ત્યારે કહે છે કે હવે મને આપની દર્શન થઈ ગયા, હવે મને આનાથી વધારે બીજું શું જોવે, મને બીજું કાંઈ જોતું નથી. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભક્તોનો બહુ સરસ રીતે ખ્યાલ કરે છે અને એમને જે જોતું એ પૂરું પાડે છે, એમને દિવ્ય આપે છે અને એવી રીતે એમની ઈચ્છાને બધું તૃપ્ત કરે છે. તો આમાં શું છે કે ભાઈ કહેવાનો તાત્પર્ય અથવા સ્ટોરીનો તાત્પર્ય બધું એટલા માટે આપણે લીધું કે ભાઈ પહેલા એ ભગવાન શ્રી કૃષ્ણની અર્થાર્થી એટલે કે ફળ અથવાની પ્રાપ્તિ માટે તપસ્યા કરે છે. પણ જ્યારે આવી રીતે પ્રેમપૂર્વક ભગવાનની ભક્તિમાં પરોવાય છે ત્યારે ભગવાન જ એનામાં એવું જ્ઞાન આપે છે કે એટલે શું, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવામાં સતત સમર્પિત રહે છે, જેવી રીતે ધ્રુવ મહારાજ આપણે સમર્પિત થયા હતા, તેને હું એવું જ્ઞાન આપું છું. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ એવું જ્ઞાન આપે છે કે જેવો તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. જ્યારે એમના દર્શન થાય છે ત્યારે એમને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે કે ભાઈ ભગવાન સિવાય સર્વોચ્ચ આમાં જગતમાં કાંઈ નથી. એ જ આપણે એકદમ સર્વોપરી આપણું જીવનનું ધ્યેય છે. એટલે કે આવી રીતે ભગવાન જ આપણામાં એ જ્ઞાન પરોવે છે. આપણે આના સંદર્ભમાં બી જે આપણે એક્ઝામ્પલ લઈએ, એક પ્રેક્ટિકલ ટાઈપનું એક્ઝામ્પલ લઈએ, જેમ કે આપણે પેલા શું પેન આવતી, ઓલી ઇન્ડી પેન આવતી જેમાં આપણે શાઈ ભરતા ને બધું. હવે પેનનું કામ શું એ લખવાનું, પણ હવે જ્યાં સુધીમાં શાઈ ન હોય અથવા પેન ખાલી હોય તો એ લખવાના કામમાં આવે આપણને જરાય ન આવે. તો એમાં જે શાઈ રૂપી એટલે કે આપણા મનમાં જે બુદ્ધિ, આપણે જે વિઝડમ આપણે કહીએ, બુદ્ધિમાં જે જ્ઞાન કરીએ આપણે કહીએ, એ જે જ્ઞાન રૂપી જે ભગવાન છે ને કૃષ્ણ એમાં ફિલઅપ કરે છે આપણે. એટલે કે શાઈ રૂપી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને પછી આપણને જ્ઞાન પ્રાપ્ત થયા પછી લાગે છે કે ના ભાઈ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ સિવાય આપણા જીવનનો બીજો કોઈ ઉચ્ચતમ લક્ષ્ય હોય જ ન શકે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. પછી હવે 11મા શ્લોકમાં જોઈએ, ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમન દીપક વડે જ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે જે પ્રમાણે આપણે પેનનું એક્ઝામ્પલ લીધું એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એમના પોતાના ભક્તો ઉપર કૃપા કરે છે અને એમાં આવી ટાઈપનું આપણે જ્ઞાન એના બુદ્ધિમાં રેડે છે. અને એ જ્ઞાન કેવી રીતે રેડે છે તો કે એના મનમાં જે કાંઈ પણ અજ્ઞાન ને બધું હોય અથવા તો અંધકાર હોય એ બધું ભગવાન શ્રી કૃષ્ણ દૂર કરે છે. તો એવી જ રીતે આપણે અહીંયા પરીક્ષિત મહારાજનો ફોટો છે. પરીક્ષિત મહારાજને ખબર પડી ગઈ હતી જ્યારે એમની પાસે 7 દિવસ છે ત્યારે સુખદેવ ગોસ્વામી ત્યાં પ્રગટ થાય છે અને એમને આ આપણે ભાગવતમનું જ્ઞાન આપે છે અને એમને મુક્તિ પ્રાપ્ત થાય છે. એવી જ રીતે આપણે આ દેવહૂતિ માતા છે અને આ એમનો જ પુત્ર આપણે કપિલ મુનિ છે. કપિલ મુનિ દેવહૂતિ માતા ઓછું ભણેલા હતા એટલે એમના પોતાના જે પુત્ર હતા સારું એવું જ્ઞાન નહીં કેળવેલું હતું એટલે એમને ગુરુપદેશ આપે છે અને એમની પાસેથી પોતે સાંભળવાની એટલે કે શ્રવણ ક્રિયાથી બધું જ્ઞાન પ્રાપ્ત કરે છે અને મુક્તિ પ્રાપ્ત થાય છે. પછી હવે 12મા અને 13મા શ્લોકમાં હવે અર્જુન કહે છે. એટલે કે અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ જે બધું સંભળાવે છે ત્યારે અર્જુન પછી હવે કહે છે કે અર્જુને કહ્યું, આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિપુરુષ, અજન્મા તથા મહાનતમ છો. નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે બધું સાંભળ્યા પછી હવે અર્જુન ટોટલી એકદમ આપણે કહીએ ને કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે પોતે જે બધું સાંભળ્યું હતું એ બધું આપણે એઝ ઇટ ઇઝ બધું કહે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે જે બધા મારા અજન્મા, અનાદિ એવી રીતે બધું જાણી લે છે એ પોતાની આપણે ભગવાનની ભક્તિમાં સંલગ્ન થઈ જાય છે. તો એવી જ રીતે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી જે જ્ઞાન અર્જુને પ્રાપ્ત કર્યું એ એઝ ઇટ ઇઝ વર્ણવે છે કે આપ જ પૂર્વ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ એટલે કે બધાના આપણા ધામ તરીકે બી ઈચ્છે, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, અનાદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. અને હવે પોતે સાથે દાખલા આપીને બી વર્ણવે છે કે નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હવે આ અર્જુન કેવી રીતે કહે છે? હવે તમે કહેશો કે ભાઈ આપણે અર્જુન પાસે આ બધા નારદ, દેવલ, વ્યાસ એ બધું ક્યારે એમને કહેવા આવ્યા હશે?
તો આપણે શું છે પહેલાના જમાનામાં ત્યારે એ લોકો ગુરુકુલમાં જતા અને બધું આપણે વૈદિક સાહિત્યનું બધું જે જ્ઞાન પ્રાપ્ત કરતા, તો એ બધું જ્ઞાનમાં છે ને જયારે ગુરુ દ્રોણાચાર્યના ઓલામાં જાય છે આપણે ગુરુકુલમાં, અને પાંડવ અને કૌરવ ને બધા જ્ઞાન પ્રાપ્ત કરે છે. આપણા વેદ વ્યાસ બધા જે આપણે શું કહેવાય આપણા જે શાસ્ત્રો છે, વેદો ઉપનિષદ, એમાં પણ આપણે આ બધા મહાઋષિઓને બધાનું વર્ણન છે અને એમાં જ આપણને આ બધું જ્ઞાન મળતું. એટલા જ માટે હવે એ અર્જુનને જ્ઞાન યાદ કરીને કહે છે કે જયારે એ પોતે ગુરુકુલમાં ભણતા હશે ત્યારે એ જ્ઞાનને યાદ કરીને કહે છે કે નારદ, દેવલ તથા વ્યાસ જેવા બધા ઋષિઓ પણ મને આજ પ્રમાણે આપણે સત્યનું સમર્થન કરેલું છે અને મેં સમજેલું છે મારા ગુરુને બધા દ્વારા, અને હવે આપ સ્વયં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપ પોતે પણ મને એ જ ચીજ કહી રહ્યા છો. એટલે કે આ કીધા પછી હજી અર્જુન આગળ કહે છે 14મા શ્લોકમાં, હે કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા જ કીધું આપણને 3જા શ્લોકમાં કે ન તો કોઈ દેવો અથવા બધા ઋષિઓ બી જાણી શકે છે, કારણ કે બધાનો હું સ્ત્રોત જ હું છું, એટલે કે કોઈ મને એ રીતે જાણતા નથી. તો એ પણ અહીંયા અર્જુન પણ એ રીતે કહે છે કે બધાનો સ્ત્રોત આપ જ છો, એટલે કે કોઈ દેવો અથવા દાનવો અથવા કોઈ ઋષિઓને બી આપણે જાણવા સમર્થ છે નહીં. અને એ રીતે અર્જુન અહીંયા શું છે સંપૂર્ણ રીતે બધું સ્વીકારે છે. તો આપણે પણ શું છે એક મજાની સરસ આપણે લર્નિંગ આમાંથી છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતા દ્વારા જે કાંઈ પણ જ્ઞાન આપ્યું છે ને એ આપણે સંપૂર્ણ એઝ ઇટ ઇઝ આપણે યથાર્થ રૂપમાં આપણે એને સ્વીકારવું જોઈએ. એટલે કે 100% આપણે સ્વીકારવું જોઈએ. આપણે ક્યારેક કહીએ કે મને આ ચીજ સમજાણી, આ ચીજ ન સમજાણી, ઓકે પછી જોશું, આમાં મને મારું હજી મન માનતું નથી, આમાં તો બરાબર છે. એટલે આવું કોઈ જાતનું કિંતુ પરંતુ આપણા મનમાં હોવું ન જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે એઝ ઇટ ઇઝ 100% આપણે એને સાચું માની યથાર્થ રૂપમાં આપણે એને સ્વીકારવું જોઈએ. જે ચીજમાં ન સમજણ પડતી હોય એને આપણે સમજવાની કોશિશ કરવી જોઈએ, પણ એના ઉપર કોઈ જાતનો સંશય, ડાઉટ કે ક્વેશ્ચન માર્ક જેવું આપણે કરવું ન જોઈએ, કારણ કે બધું એકદમ સંપૂર્ણ યથાર્થ રૂપ છે. આપણે પછી આપણને 15મા શ્લોકમાં હજી અર્જુન કહે છે કે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે આવી રીતે સરસ રીતે એકદમ ઉચ્ચતર રીતે ભગવાન શ્રી કૃષ્ણને સંબોધે છે, બધા આપણા સંબોધન આપીને, અને કહે છે કે આપ જ આપ પોતાને જાણતા હો એવું લાગે છે. શું કામે કહે છે? તો કે ભાઈ હવે એ જાણવા માંગે છે વધારે ભગવાન શ્રી કૃષ્ણ બારામાં. એટલે કે હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે. એટલે કે હવે શું છે, જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોયું ને, ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે હવે હું તને એવું જ્ઞાન આપીશ કે જે બધા જ્ઞાનોથી ઉચ્ચતર છે. અને સાંભળ, એટલે કે જયારે બે મિત્રો મળેલા હોય ત્યારે શું છે, એક મિત્ર આવી રીતે આમ કહેતો હોય ત્યારે ઓલો બીજો મિત્ર હજી કે ને એક કામ કરીને હજી તું બોલે રાખ, હજી મને ઓર સાંભળવું છે. તો આટલા વર્ષો ક્યાં હતો, કેવી રીતે હતો, શું કરતો હતો, ક્યાં ક્યાં મળ્યો, કેવી રીતે, એટલે કે એવી રીતે બધાનું સરસ રીતે જાણવાની ઓર ઈચ્છા થાય. તો એમ જ અર્જુનને પણ અહીંયા એ જ રીતે થાય છે કે હું આપનું સ્મરણ ક્યાં ક્યાં રૂપોમાં કરવામાં આવે એ રીતે આપ મને બતાવો. એટલે 18મા શ્લોકમાં ઓર ક્લિયરિફાય કરે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. એટલે કે એકદમ ડિટેલમાં તમને કહેતા જ રહ્યો, કારણ કે શું, હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. કેમ કે જેમ જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, આપના શબ્દો રૂપે અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે જેમ એ પ્રમાણે બે ગાઢ મિત્રો બેઠા હોય અને કેટલા આરામથી 2, 3, 4 કલાક બી વાતો ને વાતોમાં જ કન્ટિન્યુઅસલી કાઢે, ખબર ન પડે ક્યાં સમય વયો ગયો. કારણ કે શું, એકબીજાને વાતો કરવામાં અને વાતો સાંભળવામાં સરસ મજાનો ઇન્ટરેસ્ટ હોય, રસ જાગે. તેવી જ રીતે પણ અર્જુન અહીંયા કહે છે કે પ્લીઝ આપ મને જણાવો કે ભાઈ આપને હું કેવી રીતે શ્રવણ કરે, કેવી રીતે આપને યાદ કરી શકું, કેવી રીતે આપનું ચિંતન કરી શકું, કારણ કે આપ જેટલું મને કહો છો એ બધું સાંભળીને મને સંતોષ જ થતો નથી. એટલે કે જેમ હોય ને કે ભાઈ ક્યારેક કોઈક આપણે ચીજનો નશો ચડી જાય, જેમ આપણે માની લો કોઈ ભાવતી ચીજ હોય આપણને, અને કોઈ આપણે જેમ કે માની લો બાસુંદી કે શ્રીખંડ છે, આપણે એક વાટકો લીધો, 2 વાટકો લીધો, હજી કોઈ આપણને આગ્રહ કરીને આપણને હા ચાલશે આપી દે, એટલે કે આપણને સંતોષ ન થાય ત્યારે. એટલે કે આવી જ રીતે ત્યારે અર્જુનને લાગે છે કે આપ કહેતા રહ્યો, મને આપના બારામાં ઓર જાણવાની ખુશી થાય છે. એટલે કે એ રીતે પછી ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોક થી લઈને
આપણે 38મા શ્લોક સુધી બહુ સરસ રીતે બધું વર્ણન કરે છે કે હું આ જગ્યા છું, આવી રીતે છું. તો પેલા આપણે જોઈએ 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારા ઐશ્વર્ય અપાર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે બધી ચીજોનું વર્ણન કરે છે, પણ શું મુખ્યત્વે એટલે કે ઇમ્પોર્ટન્ટ ચીજ, અને એમાં પણ જે સર્વોચ્ચ હોય એને પ્રતીક રૂપે કહે છે કે આ ચીજોમાં હું આ રીતે છું. એવી રીતે જેમ આપણે શું કહીએ કે માની લો આપણે ફૂલો, બધા ફૂલો હોય તેમાં આપણે શું કહીએ કે ભાઈ ગુલાબનું ફૂલ ફૂલોનો રાજા છે. કેરી એટલે કે બધા ફળોનો રાજા કોણ? તો કે કેરી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજો ઇમ્પોર્ટન્ટ ચીજ પિક કરે છે, અને એમાં પણ જે સર્વોચ્ચ અથવા ઉત્તમ હોય એને કહે છે એમાં આ હું છું. જેમ કે દાખલા તરીકે લઈએ આપણે કે ભાઈ ફૂલોમાં ગુલાબ છું, ફળોમાં કેરી છું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોનું વર્ણવે છે. એનો મતલબ એમ નહીં કે ભગવાન શ્રી કૃષ્ણ જેમ કે ફળોમાં કે કેરી છું એટલે ખાલી કેરીમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે એવું નહીં, પણ એ બધું ઉચ્ચતર એટલે કે ટોપ મોસ્ટ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે કે છે. બાકી બધામાં બી ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. નહીં પણ મુખ્ય ઇમ્પોર્ટન્ટ ચીજો બધી અહીંયા આપણને કહે છે. તો પછી આપણે એક ટેબ્યુલર ફોર્મમાં જોશું કે જે આપણને બધાને પ્રેઝન્ટેશન બી મળી જશે. પછી આપણે પિક્ટોરિયલ પ્રેઝન્ટેશનમાં બી જોશું કે આપણે કેવી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણની આપણે અનુભૂતિ આપણે જાણી શકીએ છીએ, અથવા ભગવાન શ્રી કૃષ્ણને આપણે જોઈ શકીએ છીએ અથવા અનુભવી શકીએ છીએ. તો આવી રીતે જેમ કે આદિત્યમાં વિષ્ણુ છું, પ્રકાશમાં સૂર્ય છું, પવનદેવમાં મરીચી છું, તારાઓમાં ચંદ્ર છું. એટલે કે આ બધા ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોક સુધી બધું આવી રીતે ડિસ્ક્રાઇબ કરે છે. આ બધી ચીજ આપણે પ્રેઝન્ટેશન મળી જશે, એટલે ચિંતા નહીં કરતા. હવે એક આપણે આ પિક્ચર દ્વારા સમજી લઈએ જે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં વર્ણવે છે. એ રીતે સૌથી પહેલા આપણે અહીંયાથી શરૂ કરીએ. જેમ કે હાથી, એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હાથીમાં એરાવત છું આપણે. પછી આપણે શું છે? ઇન્દ્ર ભગવાન છે. ઇન્દ્ર ભગવાનના હાથમાં જે રહે છે એ આપણે વજ્ર છે. પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શંકર બી હું છું, એટલે કે શિવ પણ હું છું, ચંદ્ર હું છું. પછી ઐશ્વર્યના ઉચ્ચૈશ્વર્ય નામનો ઘોડો છે એમાં પણ હું છું. પછી આપણે ઓમકાર એટલે કે મંત્રોમાં ઓમકાર પણ હું છું. પછી આ આપણે રામ ભગવાન છે. આ રીતે પછી આપણે ભગવાન શ્રી નારદ મુનિ છે, આ આપણે અર્જુન છે, આ વેદવ્યાસજી છે, આ આપણે પ્રહલાદ મહારાજ છે, આ આપણે યક્ષદેવ છે, પછી આપણે સિંહ છે, પછી આપણે કાર્તિકેય છે, પછી આપણે આ વિષ્ણુ છે, અને વચમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો જોઈએ છે, અને આપણે બ્રહ્માજી છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ મુખ્યત્વે બધું વર્ણવે છે, અને બધામાં એ રીતે પોતે કેવી રીતે પ્રેઝન્ટ છે એ આપણને સમજાવે છે. 19 થી લઈને 38મા શ્લોક સુધી આપણને. હવે આ બધું સાંભળ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જે કાંઈ પણ આપણને અસ્તિત્વમાં દેખાય છે, આપણને ચર અથવા અચર, સ્થાવર અથવા જંગમ, જે કાંઈ પણ વસ્તુઓ છે, મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધાનો જનક બીજ છું. એટલે કે બધાનો આપણે બીજ પ્રદાતા પિતા તરીકે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે આપણે બધાનો આપણે સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. તો આના સંદર્ભમાં બી આપણે જોઈએ, આપણે ઘણી વાર શું છે, આપણને કોઈ ચીજ વસ્તુઓ હોય કે કોઈ જગ્યા હોય કે કોઈ માણસ હોય, આપણે અલગ રીતે આપણે એને સમજવાની કોશિશ કરીએ છીએ. પણ જયારે આપણે એની પાછળનો આપણે સ્ત્રોત તરીકે જાણીએ કે આ બધું જે છે બધું ભગવાન શ્રી કૃષ્ણનું જ માલિકીનું છે, ભગવાન શ્રી કૃષ્ણના સ્ત્રોત છે, એમના થકી જ છે આ બધું, ત્યારે શું છે આપણા મનમાં જે આસ્તે આ જે બધા ઘમંડ, સ્વામિત્વનો ભાવ, આપણો જે મનમાં અહંકાર, આ બધું છે ને નાશ પામે. આપણને લાગે આપણે શું છે? કાંઈ તો નથી. આપણું અસ્તિત્વ એના જેવું કાંઈ કરતા કાંઈ નથી એમની સામે આપણને. તો જયારે આવી રીતે ભાવ બધા આપણે કેળવીએ ને, ત્યારે છે ને આપણા માટે શરણાગતિ લેવી ભગવાન માટે આપણા માટે પોસિબલ થઈ શકે. આપણે ભગવાનના ચરણોમાં જઈ શકીએ. આપણે શરણાગતિ આપણી પોતાની જાતને આપણે કહીએ ને, આપણે સમર્પણ કરી શકીએ, પોતાની જાતને આપણે અર્પિત કરી શકીએ. પણ જ્યાં સુધી આવા બધા ભાવ ન આવે, આપણને લાગે આ તો મારા કારણે થયું, આ તો મેં હતું એટલે જ કરી શક્યો, મારા વિના તો આ થાત જ નહીં, આ મારું છે, આ બધી જે ફિલિંગ્સ એ બધી જયારે જન્મે ને, ત્યારે જ છે ને આપણના મનમાં અહંકાર ને બધું થાય છે. અને અહંકારના બધાના કારણે દ્વેષ બી જન્મે છે. આપણે દ્વેષના કારણે બધા અલગ વિકારો આપણા મનમાં આવે છે. આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે આપણે કે આ બધા આપણે હું જ છું, એવી રીતે એ પણ એક શ્લોકમાં વર્ણવે છે એવી રીતે. તો આ રીતે સમજ્યા પછી જયારે આપણને લાગે કે ભાઈ આપણું અસ્તિત્વ શું છે, અને ત્યારે પછી આપણે જયારે ભગવાનની શરણાગતિ લઈએ, ત્યારે રીતે આપણા મનમાં સાચો ભક્તિભાવને બધું આપણે પ્રગટ થાય.
પછી એ જ આગળ ચલાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. એટલે કે મેં જે તને કીધું મુખ્ય કીધું, બાકી એનો તો કોઈ અંત છે જ નહીં. આપણે મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. જેમ આપણે કહીએ ને કે ટીપ ઓફ ધ આઈસબર્ગ, અથવા તો એક આંગળીના ટેરવા જેવું. એટલે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક આપણે કહે ને એક સંકેત માત્ર, એટલે મેં ખાલી તને એક સિગ્નલ આપેલું છે. આ બધું જે મેં તને મારો વૈભવ અથવા ઐશ્વર્ય જે વર્ણવ્યો એ બધું અનંત છે, અપાર છે, એટલે કે ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે. અને આ બધું જે મેં તને વર્ણવ્યું એ પણ એક મારો આંગળીના ટેરવા જેવું અથવા એકદમ ટીપ ઓફ આઈસબર્ગ જેવું આપણે સમજી શકીએ. આપણે હવે આના સંદર્ભમાં એક આપણે નાનો પ્રશ્ન લઈ લઈએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણે આ બધું પોતાનું ઐશ્વર્ય વર્ણવ્યો, તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે કયા 6 ટાઈપના ઐશ્વર્ય છે? આપણે થોડું રિકેપ કરી લઈએ. આપણે પહેલા અધ્યાયમાં લીધેલો હતો. આપણે આની પહેલા મેં પ્રશ્ન પૂછેલો હતો, ત્યારે પણ 1-2 જણાએ જવાબ આપેલો હતો. તો એ લોકો અત્યારે ન આપે, બીજા કોઈ આપે તો વધારે સારું લાગશે. ભગવાનના 6 ઐશ્વર્ય ક્યાં ક્યાં છે? આપણે બોલો. જી બોલો ને મતલબ. પ્રકૃતિ જીવ. પ્રભુજી બોલો. હા જી પ્રભુજી બોલો. પ્રકૃતિ જીવની બધું આપણે ટોપિક હતા જે આપણે ભગવદ ગીતામાંથી જાણશું. સુંદરતા, બરાબર. સમૃદ્ધિ, હા, ખ્યાતિ, જ્ઞાન, શક્તિ અને ત્યાગ. બહુ સરસ. કોણ બોલ્યું? અક્ષય. ઓકે, અક્ષય પ્રભુજી, ધન્યવાદ અક્ષય પ્રભુજી. દીપિકા માતાજી બી લખે છે સુંદરતા, ખ્યાતિ. ઓકે, તો આ આપણે ભગવાન શ્રી કૃષ્ણના 6 ઐશ્વર્ય છે, આપણે જે આપણે અલગ અલગ રીતેમાં જાણ્યા. આપણે કે બ્યુટી, ફેમ, વેલ્થ એટલે સુંદરતા, કીર્તિ, ઐશ્વર્ય, આપણે ધન ને બધું, આપણે પછી સ્ટ્રેન્થ, નોલેજ એટલે કે જ્ઞાન, અને લાસ્ટમાં આવે છે આપણે ત્યાગ અથવા રેનન્સિએશન. આ ભગવાન શ્રી કૃષ્ણના આપણે 6 ઐશ્વર્ય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ જે આગળ કહે છે 41મા શ્લોકમાં કે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે કાંઈ પણ ઐશ્વર્ય આપણને જે બધું અહીંયા દેખાય છે, બધું એમના થકી જ છે. આપણે એમના સિવાય કાંઈ નથી. આપણે સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે આપણે શું છે, જે કાંઈ પણ આપણને આવી કોઈ તેજસ્વી વસ્તુઓ અથવા તો કોઈ પાવરફુલ વસ્તુઓ અથવા તો બહુ જ સારી વસ્તુઓ એટલે કે સૌંદર્ય વાળી વસ્તુઓ હોઈ શકે, કોઈ વ્યક્તિ હોય, કોઈ જગ્યા હોય કે કોઈ પણ ચીજ વસ્તુઓ હોય, આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમના તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે કે સ્ફુલિંગ માત્ર એટલે કે શું? એટલે કે દેટ મીન્સ સ્પાર્ક અથવા તો ઇગ્નિશન. હવે આને સમજવા આપણે લઈએ કે ભાઈ જે માની લો આપણે માચિસ લઈએ, આપણે દિવાસળી લઈએ. દિવાસળી લઈએ આપણે, ત્યારે એમાંથી આપણે કાંડી કાઢી, દિવાસળી કાઢી અને સાઈડમાં બારૂદ હોય એમાં આપણે ઘર્ષણ કરીએ એટલે પછી એમાંથી આપણે અગ્નિ પ્રગટે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એક સ્ફુલિંગ માત્ર એટલે કે સ્પાર્ક માંથી આખું આ બધું જે તને જે કાંઈ પણ દેખાય છે ભૌતિક દુનિયાનું, આ બધા ગ્રહ મંડળો, આ તે બધું, એમાં જે કાંઈ પણ સારી ચીજ ને બધું જે છે એ બધું આવી રીતે મારા સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવેલું છે. માની લો આજની તારીખમાં માચિસ ને બધી તો ઓછી યુઝ થાય છે, પણ હજી એક બીજો એક્ઝામ્પલ લઈએ. જેમ આપણે લાઇટર હોય, હવે આપણે ગેસ જલાવવું હોય તો લાઇટરથી આપણે ગેસ જલાવીએ. તો લાઇટરને જ્યારે આપણે દબાવીએ ત્યારે એમાં કેવું એક નાનકડો ખાલી સ્પાર્ક થાય આપણે, અને એ સ્પાર્કથી આપણે ગેસ જલી જાય. અને ગેસ એટલે કે પ્રગટે, એટલે ગેસમાંથી પછી આપણે એમાંથી અલગ અલગ બધે આપણે કરીએ. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એક સ્ફુલિંગ માત્ર એટલે કે નાનકડો, જેમ લાઇટરમાં સ્પાર્ક થયો ને, ખાલી ભગવાનનો એક આવો સ્પાર્કમાંથી આખી આ સૃષ્ટિનું ને બધાનું સર્જન થયેલું છે. બધા ગ્રહ મંડળો છે, બધા આખા બ્રહ્માંડો છે, અને એની અંદર જે બધી ચીજ વસ્તુઓ છે, જગ્યાઓ છે, બધી સુંદરતાઓ છે, બધું એમના એક સ્પાર્ક દ્વારા ખાલી આપણે ઉદ્ભવેલું છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે આપણે એમાં કોઈ કરવા વાળા છે નહીં. આપણે અહમ ભાવ એવો કોઈ કેળવવાનું જરૂર નથી કે આ મારા થકી થયું અથવા મેં કર્યું. બધું ભગવાન થકી જ થાય છે. આપણે પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે આ બધું જે મેં તને કીધું, આમાં હું છું, આમાં હું છું, આવી રીતે આ બધું જ્ઞાન મેળવીને તું શું કરીશ? એટલે કે હવે શું છે, એક સમરાઇઝ ભાવનાથી કહે છે. ત્યારે 2 મિત્રો, જેમ સ્ટાર્ટિંગમાં જ આપણે એને કન્ટિન્યુ રાખીએ એક્ઝામ્પલને, એ 2 મિત્રો મળેલા હોય અને બધું આવી રીતે પોતાનું કહે, ત્યારે પછી કે આ બધું સાંભળીને શું કરવું છે હવે તારે? ચાલ ને આપણે આપણા ઓલામાં વાત કરીએ. તો આપણે પણ શું છે એવી જ રીતે શું આ બધું આપણે સાંભળીને બધું આ બધું જ્ઞાન મળવીને અર્જુનને દ્વારા આપણને કહે છે કે શું કરવાનું? આપણે અંતે આપણે તો ભગવાનની ભક્તિમાં જ લાગવાનું છે ને. આ બધું જાણીને બી શું આપણે આપણી પાસે રહેવાનું છે?
આપણે જ્ઞાન ખાલી આપણી પાસે રહેવાનું છે, પણ બાકી બધી આપણી જો ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં જો આપણે હજી એમાં પ્રવૃત્ત થઈએ બધા જોઈને, જેમ કે માની લે બે દોસ્તાર મળેલા છે ને ઓલો પેલો દોસ્તારને કહે છે મારી પાસે આ છે, મારી પાસે આ છે, મારી પાસે ઓલું છે, તો શું એ બીજા દોસ્તારને બધું મળી જવાનું છે? મળી બી જશે તો બી શું એને કઈ પોતાની સાથે લઈ જવાનો છે? એટલે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધા જ્ઞાનની શું જરૂર છે? મેં તો ખાલી તને મારો ઐશ્વર્ય ને બધું દેખાડ્યું એ પ્રમાણે, અથવા તને સમજાવ્યું, અથવા આવી રીતે તમારી અનુભૂતિ કરી શકે છે. અને આ બધું તો શું છે, એક મારો એક નાનકડો અંશ માત્ર છે, જેમ આપણે કીધું ને ટીપ ઓફ ધ આઈસબર્ગ અને એક સ્પાર્ક દ્વારા બધું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કે છે આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરી રહ્યો છું. એટલે આખું જે સૃષ્ટિ છે, બ્રહ્માંડ છે, બધા ગ્રહ મંડળો છે, બધું ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે ધારણ કરી રહ્યા છે. અમને એવી રીતે બધું એમનો ઐશ્વર્ય છે. તો આ રીતે આપણે અહીંયા 10મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, જેનું નામ વિભૂતિ વર્ણન હતું. આપણે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો હવે આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હવે હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન કોઈને?